હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ કારેલાની છાલ અને મિક્સ લોટમાંથી બનતા ક્રિસ્પી મુઠિયાની રેસીપી. આ મુઠિયાને તમે એકવાર બનાવી લેશો અને પછી 7 દિવસ સુધી સ્ટોર કરીને ખાઈ શકો છો. અમુકવાર બાળકો કારેલાનું શાક ખાતા નથી હોતા, પરંતુ આ રીતે મુઠિયા બનાવી અને આપશો તો બાળકો તો શું, મોટાને પણ ખબર નહીં પડે કે આ કારેલાના મુઠિયા છે અને બધા જ મુઠિયા પૂરા થઈ જશે. તો ચાલો બનાવીએ. તો આજે બપોરે મેં કારેલાનું શાક બનાવ્યું હતું અને કારેલાની ઉપરની છાલ વધી હતી, તો તેને નીકાળી અને મેં ફ્રીજમાં મૂકી દીધી. હવે તેમાંથી શું બનાવવું એ હું વિચારતી હતી. પછી મને થયું કે લાવ મુઠિયા જ બનાવી લઉં છું, જેથી બાળકો પણ ખાઈ લેશે અને મોટા પણ ખાઈ લેશે અને તેમને ખબર પણ નહીં પડે કે આ કારેલાના મુઠિયા છે. હવે આ કારેલાની છાલની અંદર આપણે 1 ચમચી મીઠું એડ કરી દઈશું અને આ કારેલાની છાલને મેં ચોપરની અંદર થોડીક ઝીણી ચોપ કરી લીધી છે. હવે તેને ઢાંકી અને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે મુઠિયા માટેનો લોટ બાંધવા માટે આપણે એક મોટું વાસણ લઈ લઈશું. હવે તેની અંદર આપણે જે ઘઉંનો થોડોક ભાખરીનો કરકરો લોટ આવે છે તે મેં લીધો છે 1 કપ. હવે તેની અંદર આપણે 1/4 કપ એટલે કે 4 મોટી ચમચી ભરીને ચણાનો લોટ લીધો છે. હવે તેની સાથે મેં 1/4 કપ બાજરી અને જુવારનો મિક્સ લોટ લીધો છે 4 મોટી ચમચી ભરીને. હવે તેની અંદર 1 ચમચી મીઠું એડ કરી દઈશું અને 1.5 ચમચી જેવું લાલ મરચું એડ કરવાનું છે. 1 ચમચી આપણે હળદર પાવડર એડ કરી દઈશું. 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. પિંચ આપણે થોડીક હિંગ એડ કરવાની છે. 1 ચમચી જેવા આપણે તલ એડ કરી દઈશું. 1 ચમચી અજમો આ રીતે મસળી અને અંદર એડ કરી દેવાનો છે, જેથી અજમાની ફ્લેવર આપણા મુઠિયાની અંદર ખૂબ જ સરસ આવશે. 2 ચમચી જેવી આપણે દળેલી સાકર એડ કરી દઈશું. તમે ખાંડ પણ લઈ શકો છો. 1 ચમચી મેં આમચૂર પાવડર લીધો છે. તમે તેની જગ્યાએ 1 લીંબુનો રસ પણ અંદર એડ કરી શકો છો. 1/2 ચમચી આપણે ગરમ મસાલો એડ કરી દઈશું. 2 થી 3 ચમચી જેવું આપણે તેલનું મોણ અંદર એડ કરી દઈશું અને આ રીતે હાથેથી મસળી અને એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે, જેથી આપણા મસાલા અને તેલનું મોણ આપણા લોટની અંદર એકદમ સરસ ભળી જાય. આ રીતે એકદમ સરસ મસળી અને મિક્સ કરી લઈશું આપણે. હવે લાસ્ટમાં તેની અંદર આપણે કારેલાની છાલ મિક્સ કરવાની છે. તો આપણે જે મીઠું એડ કર્યું હતું તેનું આપણા કારેલાની છાલની અંદર પાણી વળશે. હવે આ કારેલાની છાલને આપણે આ રીતે હાથેથી દબાવી અને બધું જ પાણી નીકાળી લેવાનું છે અને છાલને આપણે લોટની અંદર એડ કરી દઈશું. આ રીતે કરવાથી આપણી કારેલાની છાલની અંદર વધારે પડતી કડવાશ હશે તે નીકળી જશે અને આપણા મુઠિયા એકદમ કડવા નહીં લાગે. હવે આ કારેલાના પાણીને આપણે નીકાળી દઈશું. હવે કારેલાની છાલને પણ આપણે હાથેથી આ રીતે મસળી અને એકદમ લોટની અંદર મિક્સ કરી લેવાની છે. આ રીતે મસળી અને સરસ મિક્સ કરી લઈશું. હવે તેની અંદર આપણે થોડું થોડું પાણી એડ કરી અને ભાખરી જેવો કઠણ લોટ બાંધી લઈશું. આપણે એકી સાથે બધું પાણી એડ નથી કરવાનું, થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધવાનો છે. આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરી અને ભાખરી જેવો કઠણ લોટ બાંધી લઈશું આપણે. ફ્રેન્ડ્સ, મારો દીકરો કારેલાનું શાક બિલકુલ પણ નથી ખાતો, તો મેં એ દિવસે આ રીતે મુઠિયા બનાવીને આપ્યા તો તેને એ દિવસે પણ મુઠિયા ખાધા અને બીજા દિવસે લંચ બોક્સમાં લઈ ગયો તેના ફ્રેન્ડ્સ માટે અને બધાને આ મુઠિયા બહુ જ ભાવ્યા. તો તમે પણ આ રીતે ચોક્કસથી બાળકોને બનાવીને આપજો. તો આ રીતે આપણે કઠણ લોટ બાંધવાનો છે. તો આ રીતે આપણે દબાવીશું તો ભાખરી જેવો આપણે થોડો કઠણ લાગે એ રીતનો લોટ બાંધવાનો છે. આટલો લોટ બાંધવા માટે માત્ર મારે અડધા કપ પાણીની જ જરૂર પડી છે. હવે આ લોટમાંથી આપણે નાની નાની સાઈઝના મુઠિયા બનાવવાના છે. આ રીતના આપણે મુઠિયા બનાવીશું. વધારે પડતા જાડા કે એકદમ પતલા પણ નથી કરવાના.
આ રીતના મુઠિયા બનાવીશું તો આપણા મુઠિયા તળાયા પછી પણ ક્રિસ્પી બનશે અને લાંબો સમય સુધી ક્રિસ્પી જ રહેશે. તો આ રીતથી આપણે બધા જ મુઠિયા બનાવી અને રેડી કરી લેવાના છે. તો મેં બધા જ મુઠિયા બનાવી અને રેડી કરી લીધા છે. આટલા માપમાંથી મેં 2 પ્લેટ મુઠિયા રેડી કર્યા છે. હવે એક બાજુએ મેં તેલ ગરમ થવા માટે પણ મૂકી દીધું હતું. તેલ આપણું એકદમ સરસ ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દેવાની છે અને સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર આપણે આ મુઠિયાને તળવાના છે. હવે આ રીતે એક પ્લેટના બધા જ મુઠિયા આપણે તેલની અંદર એડ કરી દઈશું અને બાકી બચેલી બીજી પ્લેટના મુઠિયા આપણે પછીથી તળીશું. આ રીતે આપણે બધા મુઠિયા એડ કરી દેવાના છે અને આ મુઠિયાને આપણે એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી તળવાના છે. હવે જારાની મદદથી આ રીતે આપણે ફેરવતા જઈશું અને મુઠિયાને તળી લેવાના છે. હવે આ રીતે ફેરવીને તળવાથી આપણા મુઠિયા બધી બાજુએથી એકદમ સરસ તળાય છે અને એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થશે. હવે થોડીક જ વારમાં આપણા મુઠિયાનો કલર ખૂબ જ સરસ એવો ગોલ્ડન આવી ગયો છે. આ રીતનો કલર આવે ત્યારે તેને તરત જ આપણે નીકાળી લેવાનો છે. વધારે પડતો ડાર્ક કલર બિલકુલ પણ નથી કરવાનો આપણે. તો આ મુઠિયાને હવે આપણે નીકાળી લઈશું. ફ્રેન્ડ્સ, જો કારેલાના મુઠિયાની આ રેસીપી તમને ગમી હોય તો મારી વિડીયોને લાઈક કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો. ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જો ફ્રેન્ડ્સ, આપણા મુઠિયાનો કલર કેટલો સરસ આવ્યો છે. હવે એ જ રીતે આપણે બીજી પ્લેટના મુઠિયાને પણ તળી લઈશું. આ રીતે આપણે બધા મુઠિયા એડ કરી દેવાના છે. તો આપણી બીજી પ્લેટના મુઠિયા પણ તળાઈને રેડી છે, તેને પણ આપણે નીકાળી લઈશું. તો આપણા સરસ મજાના કારેલાના ક્રિસ્પી અને ટેસ્ટમાં બેસ્ટ એવા આપણા મુઠિયા બનીને રેડી છે. ફ્રેન્ડ્સ, તો તમે પણ મારી આ રીતથી મુઠિયા બનાવી અને બાળકોને ચોક્કસથી આપજો. ફ્રેન્ડ્સ, બાળકોને ખ્યાલ પણ નહીં આવે કે તમે આ કારેલામાંથી બનાવ્યા છે. અને આ મુઠિયા ડાયાબિટીસના પેશન્ટ માટે તો સૌથી બેસ્ટ છે. તમે તેમને પણ આ રીતે બનાવી અને આપી શકો છો. અને હા ફ્રેન્ડ્સ, આ રેસીપી જો તમને ગમી હોય તો મારી વિડીયોને લાઈક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.